फ्रेंड्स केम छो बधा। लास्ट लेक्चर में આપણે સંબંધ અને વિધેયમાં જુદા જુદા મેં તમને સંબંધ આપેલા હતા, એના આપણે પ્રદેશ, સહપ્રદેશ અને વિસ્તાર કઈ રીતના ગોતવા એના વિશે સ્ટડી કરી ગયા. તો આજે એ જ કોન્સેપ્ટને આગળ વધારતા આપણે બીજા થોડાક એક્ઝામ્પલ જોઈએ. બરોબર છે? ચાલો, ફર્સ્ટ ક્વેશ્ચન અહીંયા તમે જોઈ શકો છો, એક ગણ આપેલો છે, એ ઘટક છે 1 2 3 અપ ટુ ક્યાં સુધી જવાનું છે સાહેબ? 14 સુધી. બરોબર છે? એટલે ગણ એમાં કેટલા ઘટક થઈ ગયા? 1 થી 14. ઓકે, હવે જો અહીંયા આર આપેલો છે ને, આર એ સંબંધ કઈ રીતના વ્યાખ્યાયિત થાય છે? તો કે સાહેબ એ સંબંધમાં ક્રમયુક્ત જોડ હશે એક્સ વાય કે જ્યાં સ્લેશ છે ને શું વચાય કે જ્યાં એવી ક્રમયુક્ત જોડ કે જ્યાં 3x - y બરોબર 0 થવો જોઈએ. આ સમીકરણનું પાલન કરે x અને y તો છે એ આપણા સંબંધમાં હોય ક્રમયુક્ત જોડ. x અને y બે કેમાં લેવાના છે? ગણ a માં. બરોબર? પછી આપેલું છે કે a થી a પર વ્યાખ્યાયિત સંબંધ છે. પ્રદેશમાં પણ a રાખવાનો છે, સહપ્રદેશમાં પણ a રાખવાનો છે. એનો મતલબ શું થયો કે a થી a ઉપર વ્યાખ્યાયિત એક સંબંધ આપેલો છે. તો r ને આપણે યાદીની રીતે લખવાનું છે, પછી પ્રદેશ, સહપ્રદેશ અને વિસ્તાર ગોતવાના છે. હવે સ્ટુડન્ટ્સ બીજું તમને એ કહી દઉં કે કોઈ પણ ગણ હોય ને બે રીતના દર્શાવી શકાય. એક રીત છે યાદીની રીત. યાદીની રીત એટલે એમાં તમારે ઘટક બધા લખવાના હોય, 1 2 3 કે જે આવતા હોય તે. તો આપણો સંબંધ r હોય, r એમાં ઘટક બધા કયા સ્વરૂપમાં હશે? તો કે ક્રમયુક્ત જોડ સ્વરૂપમાં. એટલે તમારે r ને જે આપણે સંબંધ બનાવીએ એમાં બધી ક્રમયુક્ત જોડ લખવાની છે કે જે આનું પાલન કરતી હોય, 3x - y બરોબર 0. અને બીજી એક રીત છે ગુણધર્મની રીત. અને અહીંયા તમને સંબંધ જે આપેલો છે ને ગુણધર્મની રીતે આપેલો છે. ગુણધર્મની રીત એટલે શું કહેવાય સાહેબ? તો એમાં તમને કંઈક x અને y વચ્ચેનું રિલેશન આપેલું હશે. આ ગુણધર્મ છે, 3x - y બરોબર 0. આપણે એને હવે કઈ રીતના રિપ્રેઝન્ટ કરશું? તો કે યાદીની રીતે. બરોબર છે? તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણે. r બરાબર ઓકે, જો શું કરીએ આપણે? 3x - y બરાબર 0 છે ને, એટલે અહીં લખું છું કે 3x - y બરાબર 0. તો તેથી y બરાબર શું થઈ જશે સાહેબ? 3x થઈ જાય. માઇનસ y છે પેલી સાઈડ જવા દે એટલે શું થઈ જશે? y બરાબર 3x. ઓકે, હવે તમારું વર્ક શું છે? તો કે આપણો ઇનપુટ કોણ છે? ગણ a. બરોબર છે? પ્રદેશ આપણો કોણ હશે? ગણ a. સહપ્રદેશ પણ કોણ છે? ગણ a. એટલે ગણ એના 1 by 1 તમારે બધાય ઘટક મૂકવાના. કેમાં? તો કે આ ઇક્વેશનમાં. કોની જગ્યાએ મૂકશો સાહેબ? તો કે x બરોબર, કારણ કે x એ આપણું ઇનપુટ છે. ગઈકાલે કીધું હતું ક્રમયુક્ત જોડમાં જે પેલો ઘટક હશે એ આપણો શું હશે? ઇનપુટ. એટલે x બરોબર તમે પેલા 1 મૂકશો અહીંયા, તો અહીંયા લખો છો કે x બરોબર 1 મૂકીએ છીએ. 1 મૂકો તો y બરોબર કેટલા આવશે? 3. બરોબર છે? ચાલો હવે 2 મૂકવામાં x બરોબર, એટલે બીજો ઘટક આપણને આવો મળશે. ઇનપુટ બરોબર 2 મૂકી દીધા. 2 આમાં મૂકશો સાહેબ તમને ખબર પડે છે કે y બરોબર 6 આવે. એવી જ રીતના તમે 3 મૂકશો, 3 અહીંયા મૂકશો એટલે y બરોબર કેટલા આવશે સાહેબ? 9. બરોબર છે? પછી તમે 4 મૂકશો તો 4 તેરી 12. ખ્યાલ થઈ છે બધાને? અહીંયા 4 મૂકશો એટલે 4 તેરી 12 એટલે y બરોબર કેટલા આવી ગયા? 12. હવે મજા આવશે છોકરો. જુઓ આમાં 4 પછી કોણ આવશે? અહીંયા 5 આવશે. જોજો અહીંયા 5 અહીંયા લખી નાખો. x બરોબર મેં 5 મૂકી દીધા. ઈ 5 તમારે અહીંયા મૂકવાના થયેલા. y બરોબર શું હશે? 15. પણ વિચારજો y બિલોંગ્સ ટુ શું આપેલું છે? a. ગણ એમાં જોવા જવું છે. 15 છે ક્યાંથી છે સાહેબ? 14 તો ગણ પૂરો થઈ ગયો. એટલે એનો મતલબ કે ઇનપુટ તમારી પાસે 5 આવ્યું, એ 5 તમે આમાં મૂકી પણ દીધા, પણ y બરોબર શું આન્સર આવ્યો? 15. y પાછો કેમ આવ્યો છે? ગણ એમાં. પણ ગણ એમાં 15 છે નહીં. એટલા માટે આ ક્રમયુક્ત જોડ લેવાની થશે નહીં. બરોબર છે? ધ્યાન રાખજો. ક્લિયર? તમને જે y મળે એ y પાછો આ ગણમાં તો હોવો જોઈએ ને. ખ્યાલ થઈ છે બધાને? ઓકે, તો ફાઇનલ તમને કેટલા ઘટક મળ્યા? ઘણા આને છે ને 2 ઘટક ગણ્યા, 1 2 3 4 એમ નથી. આખો ક્રમયુક્ત જોડ ભેગો થઈને જ એક ઘટક બને. આ એક ઘટક, આ બીજો, આ ત્રીજો અને આ ચોથો. તો આપણે આ રીતના જે સંબંધ લખેલો છે એને શું કહેવાય? કે યાદીની રીતે આપણે સંબંધ લખ્યો. બરોબર? ચાલો, તો પહેલો ક્વેશ્ચન એ પૂરો થઈ ગયો. યાદીની રીતે આવી રીતના લખાઈ ગયું. હવે આપણે ગોતવાનો છે પ્રદેશ. તો ચાલો લખીએ અહીંયા કે પ્રદેશ બરાબર, મેં તમને ગઈકાલે વાત કરી હતી કે તમે r ને લખી નાખો એક વખત, પછી એની જેટલી પણ ક્રમયુક્ત જોડ હોય એમાં પેલા જે ઘટક છે બધા પેલા ઘટક, બધી ક્રમયુક્ત જોડમાં જે પેલા ઘટક હોય એનો જે ગણ બને એનો શું કહેવાય? પ્રદેશ. તો જોવો જે 1 આવશે, અલ્પવિરામ કરીને પછી શું આવશે? 2 આવશે, પછી શું આવશે? 3 અને પછી શું આવશે? 4. પ્રદેશ તમારો અહીંયા પૂરો થઈ ગયો. ચાલો હવે આવશે સહપ્રદેશ. સહપ્રદેશ એટલે સાહેબ અમને એટલું યાદ છે કે તમે એમ કીધું હતું કે ક્વેશ્ચનમાં તમારે જોવાનું કે y છે એ કયા ગણમાં છે.
કારણ કે ભલે બધા ઘટક જે કનેક્ટ નથી થતા પણ જે ઘટક કનેક્ટ નથી થતા એ બધા સહપ્રદેશમાં તો હશે. તમને ખ્યાલ છે, મેં તમને ઓલું મીટિંગ વાળું કીધું હતું, બરોબર છે. એટલે વાય કેમાં છે? ગણ એમાં. એટલે ગણ એ જે આખે આખો છે ને એ આપણા માટે શું બની જાય છે? સહપ્રદેશ. એટલે સહપ્રદેશ બરોબર લખી નાખું છું એ, બરોબર. ઓકે, અને લાસ્ટમાં આપણે ગોતવાનો છે વિસ્તાર. તો વિસ્તાર બરાબર, હવે તમને ખ્યાલ છે કે સાહેબ વિસ્તાર કોને કહેવાય? તો કે બધા જ ઇનપુટ ને સંગત તમને જે આઉટપુટ મળે છે, જે તમને આન્સર મળે છે, એ આન્સરનો જે ગણ બને એને શું કહેવાય સાહેબ? વિસ્તાર. તો જુઓ, એ આન્સર એટલે અહીં આપણે ક્રમયુક્ત જોડમાં કયો ઘટક હશે? બધી જ જોડમાં જે બીજો ઘટક હોય એ આપણો શું બની જાય? વિસ્તાર. તો જુઓ, પહેલામાં તમને આન્સર આવે છે 3, લખી નાખ્યો. બીજાનો આન્સર શું આવ્યો? 6, લખી નાખ્યો. ત્રીજાનો આન્સર શું આવે છે? 9, લખી નાખ્યો સાહેબ. ચોથો જે ઘટક હતો એમાં આન્સર તમને કેટલો મળે છે? 12. વાત થઈ ગઈ પૂરી, બરોબર છે. બધાનો પહેલો જે ઘટક હોય એનાથી શું બને? પ્રદેશ. બીજો જે ઘટક હોય બધા એનાથી શું બને? વિસ્તાર. અને સહપ્રદેશ એટલે તમને અહીં આપેલું જોઈએ કે કયા ગણમાં બિલોંગ કરે છે, બરોબર છે. તો આ રીતના આપણો આ ક્વેશ્ચન પૂરો થઈ જાય. તમે લોકો નિરાતે એને નોટ ડાઉન કરી લેજો. કાંઈ પણ ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરી શકો છો, બરોબર છે. લખી નાખો. ચાલો, ઓકે. હવે બીજા ક્વેશ્ચન ઉપર જરાક આગળ વધીએ. રકમ વાંચો. તમને આજે આપેલું છે એ ગુણધર્મની રીતે જ આપેલું છે. ગમે ત્યારે આવો તમને સંબંધ આપેલો હોય કે વાય અને એક્સ વચ્ચે શું સંબંધ છે, એટલે આ જે સંબંધ આપેલો છે તમને ગુણધર્મની રીતના આપી દીધેલો છે. હવે તમારે શું કરવાનું છે સાહેબ? એને યાદીની રીતે લખવાનું છે. યાદીની રીતે એટલે આવી રીતના. હવે દર વખતે મારે તમને કેવું ન પડે. યાદીની રીતે આવે એટલે તમારે આવી ક્રમયુક્ત જોડેમાં લખવાની થાય, બરોબર છે. શું કહે છે જુઓ, કે એમાં એવી ક્રમયુક્ત જોડ એક્સ વાય હોય છે કે જ્યાં y બરાબર x પ્લસ 5 થાય. શું થાય? y બરાબર x પ્લસ 5. તમને આપેલું છે કે x છે 4 થી નાની. 4 થી નાની કેવી સંખ્યા? તો કે પ્રાકૃતિક સંખ્યા છે. એટલે હવે તમને લિમિટ કરી દીધા કે x છે તમારે 4 થી નાની સંખ્યા લેવાની છે. 4 લેવાની નથી, સ્ટ્રિક્ટલી 4 થી નાની, બરોબર. અને એ x y જે પાછા કયા ગણમાં છે? n માં. ઓકે, તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણે. r બરાબર, ઓકે, 4 થી નાની એટલે હું લખી નાખું છું કે x બરોબર મારે 3 વેલ્યુ લેવાની થાય, 1 2 અને 3. પાછું જો n માં કીધેલું છે એટલા માટે, બરોબર છે. n માં આપણે n નો ગણ સ્ટાર્ટ ક્યાંથી થાય? 1 થી. અને 4 થી પાછું આપણે ટપવાનું નથી, 4 થી નાના જ રાખવાના છે આપણે ઇનપુટ. એટલે ઇનપુટ જે x છે, x ની 3 વેલ્યુ જ આવશે, 1 2 3. ઈ તમે આમાં મૂકી દો એટલે એના રિલેટેડ તમને શું મળશે? y, બરોબર. તો ચાલો સૌ પ્રથમ આપણે મૂકીએ 1. આમાં x બરોબર 1 મૂકો એટલે x જે આપણો ઇનપુટ છે. જો અહીંયા જોજો, આમાં બધા ક્યારેક x અને y ના ક્રમ ચેન્જ થઈ ગયા હોય, બરોબર. એટલે ગોખવાનું નહીં કે x જ ઇનપુટ છે, એવું નથી. અહીંયા હું આમ બદલાવી નાખું, y અને x કરી નાખું તો ચેન્જ થઈ જાય. તમારે આમ યાદ રાખવાનું છે કે અલ્પવિરામ પહેલા અથવા તો ક્રમયુક્ત જોડનું જે પહેલો ઘટક હોય ને એ શું દર્શાવે? ઇનપુટ. અને બીજો ઘટક જે શું દર્શાવે? આઉટપુટ, બરોબર. તો ચાલો સૌ પ્રથમ આમાં 1 મૂકશો એટલે ઇનપુટનો 1, એના રિલેટેડ આન્સર શું મળે છે સાહેબ? 6. પછી તમે મૂક્યા 2, તો 2 + 5 કરશો એટલે કેટલા મળશે? 7. અને પછી તમે મૂકશો 3 એટલે 3 + 5 કરશો એટલે કેટલા મળે સાહેબ? 8. વાત થઈ ગઈ અહીંયા પૂરી. શું કામે? આ 3 વેલ્યુ લેવાની છે, x બરોબર 1 2 3. ઓકે, તો ચાલો હવે પ્રદેશ લખાવો છો તમે બધા મને. પ્રદેશ બરાબર શું વાત થઈ હતી હમણાં? બધી જ જોડ હોય એમાં પહેલો જે ઘટક હોય એનાથી શું બને સાહેબ? પ્રદેશ. તો 1 2 3 થઈ ગયો પ્રદેશ પૂરો. ચાલો હવે સપ્રદેશ. સપ્રદેશ બરાબર. સહપ્રદેશ માટે મેં તમને કીધેલું છે, અહીંયા આપેલું છે y એટલે એ જોવાનું. જો બીજો જે ઘટક હોય ને તમારો સહપ્રદેશમાં હોય, એ ઘટક કયા ગણમાં બિલોંગ કરે છે? તો કે n માં. એટલે આખે આખો જે n છે એ આપણો શું થઈ જશે? સહપ્રદેશ. ઓકે, અને ચાલો લાસ્ટમાં હવે આવશે વિસ્તાર. વિસ્તાર બરાબર. વિસ્તાર એટલે તમારા આઉટપુટ, ઇનપુટનો જે આન્સર મળે છે એ. એટલે બીજો જે ઘટક હોય બધી જોડમાં એ તમારો શું બની જશે? વિસ્તાર. એટલે વિસ્તાર બરોબર થઈ જશે સાહેબ 6 7 અને 8. ક્લિયર છે બધાને? ઓકે, 2 એક્ઝામ્પલ નોટ ડાઉન કરી લ્યો. ચાલો સ્ટુડન્ટ્સ, બીજા 2 એક્ઝામ્પલ તમારી સામે છે. એક્ઝામ્પલ નંબર 3 અને એક્ઝામ્પલ નંબર 4. જો એક્ઝામ્પલ નંબર 3 માં શું છે? 2 ગણ આપેલા છે સાહેબ. a બરાબર છે 1 2 3 5, b બરાબર આપેલા છે 4 6 9. હવે આમાં એવી ક્રમયુક્ત જોડ x અને y હશે કે જ્યાં x અને y નો તફાવત શું આપેલું છે? x અને y નો તફાવત અયુગ્મ સંખ્યા છે. તમારે અહીંયા 2 સંખ્યા એવી લખવાની, x એ ગણ એમાંથી લેવાનો, y જે ગણ b માંથી લેવાનો, એવું અહીંયા કીધેલું છે. x belongs to a, y belongs to b. પછી તમારી 2 સંખ્યાની તફાવત એટલે બાદબાકી. જરાક સમજજો, તફાવત એટલે બાદબાકી.
એ બાદબાકીનો આન્સર જે અયુગ્મ સંખ્યા આવવો જોઈએ, તો એ ક્રમયુક્ત જોડ કેમાં હશે? R માં હશે. બરોબર છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. ઓકે, પેલો જે ઘટક x થી ગણ એમાંથી લેવાનો, બીજો ઘટક y છે y, આ બીજો ઘટક y એ કેમાંથી લેવાનો છે? ગણ b માંથી. એવી રીતના આપણે હવે ક્રમયુક્ત જોડ બનાવીએ. તમે બધા સાથે બોલતા જશો કે સર આવી ક્રમયુક્ત જોડ છે એ R માં આવશે. બરોબર. તો ચાલો પેલો ઘટક x છે એ આપણે એમાંથી લેવાનો છે, તો સૌપ્રથમ 1 થી સ્ટાર્ટ કરીએ. 1. ઓકે, બીજું તમને એક હિન્ટ આપી દઉં. તમારે બાદબાકી અયુગ્મ સંખ્યા કરવી છે ને, તો એનો મતલબ એ થયો કે એક અયુગ્મ સંખ્યા હોય અને એક યુગ્મ સંખ્યા હોય, તો એ બેની બાદબાકી કરો ને સાહેબ, તો અયુગ્મ સંખ્યા આન્સર આવી જાય. ચેક કરી લેજો. એક અયુગ્મ રાખવાની, બીજી કેવી રાખવાની? યુગ્મ. તો ચાલો મેં અહીંયા 1 રાખ્યો એટલે 1 અયુગ્મ આવી ગયો. એટલે હવે તમારે ગણ b માંથી યુગ્મ સંખ્યા હોય ને બે લઈ લેવાની. તો પહેલી વખતે તમે 4 રાખશો. 4. તો ચેક કરી લ્યો, બાદબાકી એની ચેક કરો. 4 માંથી 1 જાય તો 3. અયુગ્મ સંખ્યા આવી ગઈ, તો કે હા, તો એ આમાં ચાલશે. બરોબર, R માં. ઓકે, હવે આપણે ઇનપુટ 1 જ રાખીએ છીએ. આ વખતે હું 4 ની જગ્યાએ શું રાખ દઉં? 6. ચેક કરી શકો છો બાદબાકી કેટલી થઈ જાય? 5. અયુગ્મ છે તો કે હા. હવે તમે જો અહીંયા 1 રાખો, 1. બરોબર, પછી આમાંથી તમે 9 રાખો ને તો સાહેબ નો હાલે, કારણ કે 1 અને 9 છે ને બે અયુગ્મ સંખ્યા. હવે તમે બાદબાકી કરશો તો આન્સર શું આવી જાય? યુગ્મ આવી જાય. જોઈ શકો છો 9 માંથી 1 જાય તો 8. એટલે આવડી આ જોડ ચાલશે નહીં. બરોબર છે. એટલે મેં તો તમને હિન્ટ આપી દીધી, એક યુગ્મ અને એક અયુગ્મ હોય તો એ જોડ જાય આમાં R માં હશે. ચાલો હવે આપણે 2 નો વારો આવશે. 1 નો વારો પતી ગયો. બરોબર, ચાલો 2. તો જો 4 નહીં હાલે, અહીંયા ચેક કરી લ્યો. 6 પણ ચાલશે નહીં. શું ચાલશે? 9. એટલે 2,9. બરોબર છે. ચાલો હવે 2 નો વારો આવી ગયો, તો હવે આપણે 3 રાખીએ. 3 કેવી છે સાહેબ? અયુગ્મ સંખ્યા છે. તો આ વખતે તમારે આમાંથી યુગ્મ સંખ્યા હોય ને એ રાખવાની થાય. એટલે હવે હું અહીંયા 4 રાખું તો 3,4 થયા. ચાલશે. જવો બાદબાકી ચેક કરી લ્યો કેવી આવે છે અયુગ્મ સંખ્યા. એવી જ રીતના x બરોબર આપણે 3 રાખીએ અને y બરોબર આ વખતે શું રાખીએ? 6. ચેક કરે છે બધા. આન્સર કેવો આવે છે? અયુગ્મ સંખ્યા. ક્લિયર? અને હવે કદાચ તમે 3 રાખો તો આ વખતે 9 આવશે. તો 3 અને 9 ચાલશે નહીં, કારણ કે બાદબાકી કેટલી થઈ જાય છે? 6. બરોબર. ચાલો હવે આપણે 3 નો વારો હોય. હવે કોણ વધ્યું? 5 વધ્યા. 5. તો આ વખતે તમે 4 રાખી દો અહીંયા. 5 પછી રાખી દો 6. 5 અને 9 નહીં ચાલે સાહેબ, તો અહીંયા આપણે R પૂરો થઈ ગયો. બરોબર છે. ચેક કરી લેજો એક વખત. બધી જ જોડામાં આવી ગયેલી છે. કેવી જોડે છે આમાં? તો કે એક યુગ્મ સંખ્યા છે અને એક કેવી છે? અયુગ્મ સંખ્યા. બરોબર છે. ઓકે, ચાલો તો હવે આપણે શું R ને આપણે યાદીની રીતે લખીને આ રહ્યો. હવે આપણે ગોતવાનું છે પ્રદેશ, સહપ્રદેશ અને વિસ્તાર. તો ચાલો પ્રદેશ બરાબર પ્રદેશ એટલે મેં તમને કીધું તેમ બધાના જે પેલા ઘટક હોય એનાથી શું બને સાહેબ? પ્રદેશ. પણ ગણમાં તમે જ્યારે લખવા જાવ અહીંયા 1 છે, જો બે ક્રમયુક્ત જોડમાં પેલો ઘટક 1 1 જ છે. તો 1 છે એમાં 2 વખત ના લખવાનો, કારણ કે ગણનો નિયમ છે કોઈ પણ ઘટક એક જ વખત લખવાનો હોય. એ પછી ભલે ગમે એટલી વખત આવતો હોય. બરોબર. તો આપણે 1 લખી નાખ્યા, પછી આવશે 2, પછી આવશે 3 અને આવશે 5. ચાલો સહપ્રદેશ બરાબર સહપ્રદેશ એટલે અહીંયા બીજો ઘટક હોય, બીજો ઘટક જે ગણમાં હોય ને એ તમારો સહપ્રદેશ આવશે. એટલે સહપ્રદેશમાં શું આવી જશે? B. આ ગણ B છે, આખે આખો આન્સર આવી જાય. વિસ્તાર, વિસ્તાર બરાબર વિસ્તાર કોને કહેવાય સાહેબ? તો કે બધાનો જે આન્સર આવેલો હોય ને એને શું કહેવાય? વિસ્તાર. તો આન્સરમાં શું આવે છે? તો કે 4 6 અને 9. 4 6 અને 9 જોઈ શકો છો. એ પણ શું આવે છે? ગણ B. એટલે આ રીતના આપણો 3જા નંબરનો ક્વેશ્ચન પૂરો થાય છે. નિરાતે તમે લોકો નોટ ડાઉન કરી લેજો. ચોથા ક્વેશ્ચન તરફ આગળ વધીએ. શું આપેલું છે જુઓ. આ વખતે એક વેન ડાયાગ્રામ આપેલો છે તમને. તો તમને એમ કીધેલું છે કે P થી Q ઉપરનો સંબંધ દર્શાવે છે આવડો વેન ડાયાગ્રામ. તો આપણે એ સંબંધને ગુણધર્મની રીતના પણ લખવાનું છે, આ વખતે યાદીની રીતે પણ લખવાનું છે, પ્રદેશ વિસ્તાર શું થશે એ પણ કહેવાનું છે. ચાલો સ્ટાર્ટ કરીએ. તો સાહેબ પહેલા હું યાદીની રીતે લખી નાખું. યાદીની રીત R બરાબર યાદીની રીત એટલે મેં તમને હમણાં કીધું એમ તમારે ક્રમયુક્ત જોડ આમાં લખવાની થાય યાદીની રીતમાં. તો ક્રમયુક્ત જોડ કઈ રીતના બને સાહેબ? તો કે અમને એટલું અમારા સરે કીધેલું છે કે કોઈ પણ ક્રમયુક્ત જોડ એનો પેલો જે ઘટક હોય ને અમારો શું હોય? પ્રદેશ.
કે જેને તમે સંબંધ અપ્લાય કરો છો, ધેટ મીન્સ ઇનપુટ, અને પ્રદેશનો જે બીજો ઘટક હોય અમારો શું હોય સાહેબ? આઉટપુટ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ P થી Q ઉપરનો સંબંધ છે, એટલે P જે તમારો પ્રદેશ છે, Q જે શું છે? સહપ્રદેશ. એટલે અહીં લખી નાખું છું પ્રદેશ, અને આવડો થશે સહપ્રદેશ. ક્લિયર છે? તો જો હવે આમાં જોઈ લો તમે. સૌ પ્રથમ 5 છે એ કનેક્ટ થાય છે 3 સાથે, એટલે એનો મતલબ એ થયો કે 5 તમારું ઇનપુટ છે, એટલે ક્રમયુક્ત જોડમાં પહેલા નંબર ઉપર તમારે 5 લખવાનું હોય. 5 કનેક્ટ કોની સાથે થાય છે? 3 સાથે. એટલે અલ્પવિરામ કરીને જે તમારો બીજો ઘટક હોય શું હશે? 3. પહેલી ક્રમયુક્ત જોડ પૂરી થઈ ગઈ. બીજી શું હશે? 6 છે એ કનેક્ટ થઈ જાય 4 સાથે, એટલે આવી રીતના લખાઈને 6,4, અને લાસ્ટમાં શું થઈ જશે? 7 અને 5, એટલે શું થઈ જશે? 7,5. સાહેબ આ તો બાલ મંદિરમાં જે હોય ને એ પણ કરી શકે સાહેબ. યાદીની રીતે લખવું ને કે અઘરું હોય જ નહીં. આ જે બધા ઘટક હોય પહેલા નંબરે હોય, ને આ જે બધા હોય એ બીજા નંબરે હોય. તો કે સાહેબ નવું શું છે? તો કે નવું છે ને ગુણધર્મની રીત. કારણ કે અત્યાર સુધી ક્વેશ્ચનમાં ગુણધર્મની રીત તમને આપતા હતા, એક્સ અને વાય વચ્ચે રિલેશન. આ વખતે તમારે આઈડેન્ટિફાઈ કરવાનું છે વોટ ઇઝ ધ રિલેશન બિટવીન એક્સ એન્ડ વાય. ક્લિયર? તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણે ગુણધર્મની રીત. ગુણધર્મની રીત R બરાબર. હવે અહીંયા તમારી પાસે ચોઈસ છે, તમે જે ક્રમયુક્ત જોડ રાખો તે AB રાખવો હોય તો તમારી છૂટ, MN રાખવો હોય તો પણ તમારી છૂટ, XY રાખવો હોય તો પણ તમારી છૂટ. એ પ્રમાણે પછી આગળ ઇક્વેશન તમારે બનાવવું પડે. આપણે એઝ યુઝ્યુઅલ જે દર વખતે રાખીએ છીએ એ રાખીએ આપણે x, y, કે જ્યાં આ લખવું ફરજિયાત છે. હવે વિચારો x છે, x એ તમારા પ્રદેશમાંથી હશે, y છે એ બધે આ ઘટક છે. હવે થોડુંક મગજને વિચારો કે અહીંયા x અને y વચ્ચે શું રિલેશન છે? તો કે સાહેબ અમને થોડુંક એવું લાગે છે કે 5 માંથી તમે 2 બાદ કરો ને તો આન્સર 3 આવે. તો 2 બાદ કર્યા ને તમે, તો એ 2 બાદ કરો છો, એ જે શરત છે એ ત્રણેય માટે લાગુ પડે ને, ધેન યુ આર એબ્સોલ્યુટલી રાઈટ. ચેક કરો, 6 માંથી 2 જાય તો શું આવે સાહેબ? 4. 7 માંથી 2 બાદ કરો તો શું આવે? 5. તો એનો મતલબ એ થયો કે ક્રમયુક્ત જોડમાં જે બીજા નંબરનો ઘટક છે y, શું ઘટક છે? y, એટલે કે આ સંખ્યા ઈ x કરતા 2 જેટલી ઓછી છે. કેના કરતા? x કરતા 2 જેટલી ઓછી છે. એટલે હવે આપણું ઇક્વેશન આમ બને કે y બરાબર x માઇનસ 2. x એટલે આ બધા ઇનપુટ હોય, મૂકતા જાઓ તમે. આમાં 5 મૂકશો, 5 માંથી 2 જાય તો 3, તેનો મતલબ કે 5 નો આન્સર કેટલો આવે છે? 3. તો આ રહ્યો 5 નો આન્સર કેટલો આવે છે? 3. એવી જ રીતના પછી તમે 6 મૂકશો તો 6 માંથી 2 જાય તો 4, તો 6 જાય 4 સાથે કનેક્ટ થઈ જાય. બરોબર? આટલું કઈ પૂરું નથી થતું. આ તો તમે ખાલી એક રિલેશન આપ્યું કે y છે x કરતા 2 ઓછો છે. પછી એને કહેવું તો પડે ને, કારણ કે પેપર ચેકરને ખબર નથી કે x અને y ક્યાંથી લેવાના હોય. એ બધું આપણે જ જાણીએ છીએ ને આપણે એને કહેવાનું છે. તો હવે તમે કહી શકશો કે સાહેબ એ તમને ખબર છે x છે આમાંથી લેવાનો ગણ p માંથી, એટલે આપણે અહીં લખી નાખીએ કે x belongs to p અને y belongs to q. સિમ્પલ સાવ. જો અહીંયા તમે a અને b રાખ્યા હોય તો b બરાબર a માઇનસ 2 એવું થાય, અને a belongs to p અને b belongs to શું થઈ જાય? q. એટલે ગોખવાનું નથી કે x y રાખ્યા અને y બરાબર x માઇનસ 2. બરોબર? આને તમે બીજી રીતના પણ લખી શકો કે x is equals to y plus 2. હવે y જે x કરતા 2 ઓછા છે, તો x એ y કરતા ઊંધું વિચારો 2 જેટલા વધારે છે. તો ઇક્વેશન આ એમ પણ લખી શકે કે x બરાબર y plus 2. એ પણ એક રિલેશન તો બનાવે જ છે ને x અને y વચ્ચે. બરોબર? ચાલો તો આ આપણી થઈ ગુણધર્મની રીત. હવે આપણે શું લખવાનું છે? પ્રદેશ અને વિસ્તાર, which will be easy for all of you. પ્રદેશ બરાબર, પ્રદેશ એટલે સર અમને ખબર છે આ બધા પ્રદેશ છે. બરોબર? એટલે 5, 6 અને 7. અને એવી જ રીતના વિસ્તાર, વિસ્તાર એટલે બધાનો જે આન્સર આવેલો એનો ગણ. આન્સર શું આવ્યો તો કે 3, 4, 5. એમાં નો જો અહીંયા ચેક કરવું હોય તો બીજો જે ઘટક હોય એનાથી શું બનશે? તમારો વિસ્તાર. એટલે વિસ્તાર બરાબર થઈ જશે 3, 4 અને 5. બરોબર છે? આ વખતે શું કર્યું સાહેબ? વેન ડાયાગ્રામ ઉપરથી તમે 2 રીત બનાવી ગણની, એક બનાવી યાદીની રીત, બીજી બનાવી ગુણધર્મની રીત. ક્લિયર છે? નેક્સ્ટ લેક્ચરમાં હજી થોડાક ટ્વિસ્ટેડ ક્વેશ્ચન સાથે ફરી પાછા મળીશું કે જેમાં પ્રદેશ અને સહપ્રદેશ જ આપણે ગોતવાનું છે, વિસ્તાર પણ ગોતીશું. ત્યાં સુધી થેન્ક યુ. તરફ આગળ વધીએ.